સુધા ઉર્ની બેંગ્લોરથી આવ્યા છે. આપનું છે જે આ હા જય સચિદાનંદ. સુધાબેન સુધા મૂર્તિ બેંગ્લોર છે. જી. જે આ જ્ઞાન લેવાનું કહો છો તો જ્ઞાન લીધા પછી બીજું કરી શકાય કે નહીં? હું જાપ કરું છું, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુના જાપ કરું છું. તો એક માનીએ કહ્યું કે આ ખોટું છે. એટલે એમ કે એક જ્ઞાનીએ એમ કીધું કે આજે તમે કરો છો તે ખોટું છે, એ એક રકમનું તમને વ્યસન છે. વ્યસન કરવાથી કાંઈ તમને એનો ફાયદો છે નહીં. ના, એવું નથી બેન. વ્યસન ના કહેવાય એને. જાપ કરી એને વ્યસન ના કહેવાય. પણ એ એક સ્ટેપિંગ છે. શું પગથિયું છે? શું પછી જાપ કરતાં કરતાં જે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, આ એક મંત્ર છે. એ કરતાં કરતાં પછી શ્રીમદ રાજચંદ્ર, પહેલાં તમે શ્રીમદની જ વાત છે, આ શ્રીમદનું જ છે. તો એમણે આ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શરૂઆતમાં પોતે આ વસ્તુનું આલંબન લીધેલું. પછી જ્યારે એમને પોતાને જ્ઞાન થયું પછી એ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુનું આલંબન એમનું ના રહ્યું. પછી તો એ હું શુદ્ધાત્મા છું એમાં હતા. અમે લોકો હમ્પી વધારે જઈએ, અમને નજીક, અને લગભગ 40 વર્ષ થઈ ગયા. તો ત્યાં અમારે ધૂન સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુની જ હોય છે. એનું કારણ છે બેન કે આ જ્ઞાનથી ભક્તિ છે, જ્ઞાનીની ભક્તિ છે, જ્ઞાનીએ આપેલા મંત્રની આરાધના છે. શું એટલે એમને આજ્ઞામાં રહેવાનું આ એક સાધન છે. પછી હું બોમ્બે આવી, તમને ટીવી ઉપર હું રોજ જોઉં, કારણ કે અમારે ત્યાં આલ્ફા ગુજરાતી નહોતું આવતું સાઉથમાં. પછી જ્યારે ચાલુ થયું એટલે અમે તો એમ જ કે ગુજરાતીનો પ્રોગ્રામ જોવાનો ઘણો જ મન થાય. એટલે એમાં એકવાર સવારના તમને જોયા, એટલે દાદા ભગવાનને જોયા ને સાથે કૃપાળુદેવનો ફોટો જોયો, એટલે એમ થયું કે આ આપણું જ છે. એટલે પછી તમને રોજ ટીવી ઉપર વ્યાખ્યાન સવારના સાંભળવાનું, પછી બીજું નિત્યક્રમ કરવાનું. એમ કરતાં કરતાં મન ઘણું જ થતું તમને મળવાનું, પણ કોન્ટેક્ટ એમાં આપે, પણ આ બાજુ આવવાનું અમારે ખાસ બહુ થાય નહીં. પછી મારી બેનનો ફોન આવ્યો બોમ્બેથી કે ભાઈ અમે લોકો આમ જાય છીએ. તો મેં તરત જ કીધું કે હા મારે બી આવવું છે. પછી હું બોમ્બે આવી તો એમનો બાબો છે, બાબાનો બાબો છે નાનો, 3 વર્ષનો. તો એ આમ બધાને કીધા કરે કે દાદા ભગવાનનો, એટલે બધાએ કહેવાનું કે અસીમ જય જયકાર હો. તો મને તો આવડે ને, મેં તો કોઈ દિવસ સાંભળ્યું બી નહોતું. એટલે મેં કીધું જય જયકાર હો. તો એ કે પાછું એના દાદા પાસે જઈને કહે છે કે દાદા ભગવાનનો, એટલે પછી મને કે તમે એમ કહો કે અસીમ જય જયકાર હો. એટલે મને કોણ જાણે હવે હૃદયમાં એવું બેસી ગયું છે કે હવે આમ જ કરું કે દાદા ભગવાનનો અસીમ જય જયકાર હો. તમારો તે 3 વર્ષનો બાબો ગુરુ બન્યો? હા હા, ચોક્કસ, બરાબર છે, બરાબર છે. અને હું હવે જ્ઞાન લેવા માગું છું. તો પછી આ તમે જેમ કૃપાળુદેવનું થયું ને સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, પછીથી હું શુદ્ધાત્મા છું માં આવ્યા, તમે એ ભાઈ શુદ્ધાત્મા છું માં આવી જશો. પછી ઉપર ચડ્યા પછી પેલા પગથિયાની જરૂર નહીં રહે, એની મેળે જ ખરી જ પડશે. જય સચિદાનંદ. જય સચિદાનંદ. યોગેશ પારેખ, વેરાવળ. યોગેશ પારેખ, વેરાવળ. વિષય સંબંધી કે અન્ય દોષો સામાયિકમાં જોવાથી નીકળી જાય છે કે પાછું તેનું પ્રતિક્રમણ કરવું પડે? સામાયિકમાં જોવાથી જ જાય. બરાબર. પણ એ આ બહુ ચીકણા દોષો હોય તો એકવાર જોવાથી ના જાય, વારે વારે જોવું પડે. હા, એટલે અમુક દોષો તો વારે વારે જોઈએ તો બરાબર ને, પ્રતિક્રમણ ઓલા સામાયિકમાં. હા હા. ત્રિમંત્ર બોલતી વખતે ફક્ત દાદાનું જ નિધિધ્યાસન રહે તો ચાલે કે પછી તેને નમસ્કાર કરી તેનું દાદાનું રહે તો એ ચાલે? એકલા દાદાનું રહે તો ચાલે ને? ચાલે. આત્મા અર્થે અને બીજાની સેવા અર્થે ફાઇલ નંબર 1ને કષ્ટ પડે તો યોગ્ય કહેવાય?
બીજાના માટે અને આત્માના માટે પડે તો બહુ વધારે પડતું યોગ્ય કહેવાય. હા, કારણ કે અમુક વાર એવું સેવા આપવાની હોય ને આમ શારીરિક ઓલું હોય તો આપણે એમ કે આપી જ દઈએ સેવા, અથવા તો આત્માના અર્થે કે કંઈ પણ આપણે પ્રતિક્રમણ કરવાનું હોય અથવા સામાયિક, તો એ ક્યારેક આમ પરાણે એમ કે ઓલું હોય હું જેવું તો એ ઓલું કરીને પણ કરીએ ખરી એમ, એ રીતનું. હા, કરો કરો, બરાબર ને? વાંધો નહીં. પ્રતિક્રમણ, સામાયિક, બુકોનું વાંચન, 5 આજ્ઞામાં રહેવું વગેરેના ભાવ એકદમ થાય છે, પણ વધારે પુરુષાર્થ થતો નથી. તેને માટે ક્યારેક બોજા જેવું લાગે છે કે આ બધું ક્યારે થશે, તો તે માટે શું કરું? બોજાનો આ માર્ગ જ નથી. ઉપરથી તમામ બોજામાંથી છોડાવે છે તો પાછો આનો વધારાનો બોજો ક્યાંથી લેવાનો? બોજો રાખવાની જરૂરત જ નથી. આ 5 આજ્ઞામાં રહો, ના રહેવાય તો એનું પ્રતિક્રમણ કરો ને શક્તિ માગો ને આગળ વધો. શું બોજો નથી રાખવાનો, બોજાની વચ્ચે આવતું જ નથી બોજો. ટાઈમિંગનું એવું એવી રીતનું અમુક ઓલું છે કે આમ થઈ ન કે ને એવું થાય ના, એટલે એમાંથી નીકળી જજો હવે બહાર. શું ભાવ રાખવાનો કે આ બધું કરવું જ છે એમ? હા, એટલે નિશ્ચય કરાવવાનો આપણે યોગેશ પાસે. બરાબર. પાણી વરાળ અને બરફ સ્વરૂપના થાય કોને કહેવાય? દાખલો કે આ તો કર્મોની વાત છે. હા, સોરી, કર્મ એટલે ત્રણેય કર્મ કોને કહેવાય એમ? એ રીતના એટલે જે પાણી અને વરાળ રૂપેના કર્મ, વરાળ અને પાણી એટલે જે બહુ સાધારણ તેજના હોય, શું ઉડી જાય એવા હોય, ચીકણા ના હોય. શું અને અમુક જે પ્રાકૃતિક ચીકણા હોય, બરફ રૂપે જામેલા હોય, જેને તમે નથી કહેતા વારે વારે પ્રતિક્રમણ કરવા પડે. વિષય છે કે અમુક કોઈનો પર્ટિક્યુલર કષાય હોય કે કોઈનું કપટ હોય કે કોઈનો લોભ હોય, એ પર્ટિક્યુલર એકાદો હોય કષાય જ કોકનામાં, તો એ બરફ રૂપે જામી ગયેલું હોય, જે અટકણ સ્વરૂપે થઈ ગયેલું હોય, એને એના માટે એને એ બરફ રૂપે ગણવાના. અને જે લાઇટ હોય, શું એકદમ હળવા હોય, એકદમ સાધારણ એકાદ 2-4 વાર પ્રતિક્રમણ કરો ને પછી ઉડી જાય. અને કેટલાક તો વરાળ રૂપે તો કેવા હોય કે એમાં જ્ઞાનથી જ જરાક સમજણ ઊભું થાય ને આપણે સમજણ એની સામે જ્ઞાની ઊભી થાય ને પેલું એની મેળે જ ઉડી જાય, કે શું પ્રતિક્રમણ ના કરવું પડે. શું એવું? વેરાવળ રમેશ પારેખ. મેં હમણાં 15 જેટલા સગા સંબંધીઓના દાદાવાણીના લવાજમ ભર્યા. તેના માટે બુદ્ધિએ એવું ઊંધું બતાવ્યું કે શિબિરમાં લવાજમ ભરીએ તો 50%માં ભરાય, પણ તરત જ પ્રજ્ઞાએ બતાવ્યું કે આ તો લોભની ગાંઠ કહેવાય અને આનાથી તો લોભ કશાય તકડો થાય. દાદાના જગત કલ્યાણ કામના કામમાં આવી ગણતરી કેમ કરાય? તો શું આ જાગૃતિ બરાબર રહી કહેવાય? હા, બરાબર રહી કહેવાય. હા, આ તો કોના માટે છે કે જે સાવ નવા આવનારા છે. ખરેખર તો જે જૂના મહાત્માઓ હોય ને એ લોકોએ તો ડિસ્કાઉન્ટ લેવું પણ ના જોઈએ, એની પાસે સગવડ હોય તો. શું એ વૃત્તિ જ ના હોવી જોઈએ. આપણાથી તો જેટલું યોગદાન થાય એટલું ઉપરથી સામેથી વધારે નાખવાનું છે આમાં. એને ભલે આપણે એમાંથી જ લેવાની વાત કરીએ. આ તો કોક આપતો હોય ડિસ્કાઉન્ટ, એ પોતે પોતાના પૈસા આપતો હોય કે ભાઈ આજે મારા તરફથી આ ડિસ્કાઉન્ટના 50% ડિસ્કાઉન્ટના પૈસા મારા તરફથી. બાકી પેલો કાગળવાળો એકે ડિસ્કાઉન્ટમાં આપણે કાગળ નથી આપતો દાદાવાળીના. શું એ તો એના જે લે છે તો લેવાનો જ છે. પણ આ તો કોઈક મહાત્મા તૈયાર થાય ને ભાવથી કે ભાઈ ચાલો નવાઓને પામે એટલે, અને કોઈની પાસે સગવડ ના હોય તો એને પણ આ સહેલું થઈ પડે, એટલા માટે આ વ્યવસ્થા રાખેલી. બધાને ભાવ થાય ને આપણે ગોઠવીએ છીએ. એટલે જે તમે આ ભાવથી આ સમજણ ગોઠવી તમે જાગૃતિપૂર્વક, સારું કહેવાય. શું બાકી મહી લોભનો માલ તો કહેશે કે આજે 50% ડિસ્કાઉન્ટ છે એટલે લાવો, લગો 50 લઈ લઈએ આપણે લવાજમો, પછી લોકોને મોકલી આપીએ. કારણ કે 25 રૂપિયા થાય વાર્ષિક લવાજમના. હવે 25 રૂપિયાનું તો શાકે નહીં આવતું રોજનું.
અને આ તો તમારે 12 મહિનાના આ દાદાવાળી મળી આવે એટલે બધા ગણતરી જો લોભની ગાંઠો બધી ગણતરી કરાવી નાખે, ચાલો ને સસ્તામાં સોદો છે કરી નાખો. પણ એવું આપણે ના વિચારવું, આપણે તો સમકીધારી થયા. એટલે આ તમે જ્ઞાન તમને હાજર થઈ ગયું, પેલું પાછલો માલે તમને આ દેખાડ્યું પણ તરત જ્ઞાન હાજર થઈ ગયું, બહુ સારું. પછી ત્રીજો પ્રશ્ન, સ્થૂળ વિષય 6 મહિનાથી સદંતર બંધ છે અને સપ્ટેમ્બરમાં પર્યુષણ વખતે આપની કૃપાથી બ્રહ્મચર્ય માટે અમુક બંનેને શક્તિ પણ મળેલ છે અને તેનાથી સ્ટ્રોંગલી બ્રહ્મચર્યમાં રહેવાય છે. પણ હજુ સૂક્ષ્મમાં વિષય હોય તો તે કઈ રીતે ખ્યાલમાં આવે અને ત્યાં કઈ જાગૃતિ રાખવી? આના માટે દીપકભાઈનો સત્સંગ છે પરણેલાઓ માટે બ્રહ્મચર્યનો, તારીખ 14, 15, 16 ભાદરણમાં જાન્યુઆરીની, પહોંચી જજો. મહેશ પરમાર, ભેસાણ મહેશ પરમાર, જય સચિદાનંદ. બંદનીય નિરૂમાને હૃદયથી મારા જય સચ્ચિદાનંદ. દાદા ભગવાનના અસીમ જય જયકારોનો અર્થ સમજાવશો? દાદા ભગવાનના તો બધા ભગવાનના નામ જ છે. એ પ્રશ્ન મારા મિત્રો કરે છે તો જણાવશો? ના, એ નામ નથી. આ દાદા ભગવાન એટલે પોતાના આત્માને જ આપણે દાદા ભગવાન કહીએ છીએ. શું એ પણ દાદા ભગવાન પોતાના આત્માને જ દાદા ભગવાન કહેતા હતા. હા, તો એને નિરૂમા એને વિશેષ સોલમાં આપણે શું કહેવું કે દાદા ભગવાનના તો છે પણ બધાય ભગવાનના નથી. એમ ભગવાનના તો બધાય છે. એમ એનો મારા મિત્રોનો પ્રશ્ન એવો છે એમ કે દાદા ભગવાનના શા માટે? એમ ભગવાનના તો બધાય છે જ. બીજા બધા ભગવાન કો છે ને તે બીજા બહાર કોઈ ભગવાન છે એના માટે આપણે કહીએ છીએ. પણ આ દાદા ભગવાન ખાસ કેના માટે શબ્દ છે? પોતાની અંદરના માટે છે. ભગવાન કહેતાની હાથે જ આપણે કંઈક ઉપર હશે કે બીજો હશે કે ત્રીજો હશે કે ચોથો હશે, જાત જાતના બધા ભગવાનના ચિત્રો આપણી સામે નજરમાં આવી જાય, પણ તે પારકા માટે છે, બીજામાં. આ તો પોતાના જ નિરૂમા, હું એને જવાબ આપું છું તો એને સંતોષકારક જવાબ એ નથી મળતો. ના, એ તો તમારાથી ના, તમારા મિત્રો તમારું ગાંઠતા હશે, સાંભળતા હશે, ના સાંભળે. આપણે બહુ ચર્ચામાં ના પડાય એને કારણ તને જે માનો એ માન કાનું. આ તો મારી માન્યતા પ્રમાણે ત્યાં આ રીતે જ કહેવામાં આવે છે કે દાદા ભગવાન કોઈ વ્યક્તિ નથી પણ મારું પોતાનું જ સ્વરૂપ છે. હું મારી જાતને અંદરવાળાને જ હું દાદા ભગવાન કહું છું, બહાર બીજા કોઈને દાદા ભગવાન કહેવામાં નથી આવતું. નિરૂમા, પછી આ જે જ્ઞાન આપણે થોડું જાણ્યા હોય ને એ બધાને કહેવાય વધારે જાય છે. એમ તો એ ન કહેવાય ને એવું મારે કરવું છે. એમ હાબરનારા હોય તો કહેવા જજે, હાબરતા ના હોય તો ના કહેવાય. તું બધાને કહેવા જાય છે તો હાબરે જ ખરા કોઈ? એટલે આમ સાંભળે ને પણ એ પાછું ઓલું સમજી હોય તો લે એમ તો એ પછી મને ખબર હોય કે આ સાંભળવા ઈચ્છતા નથી પણ મારે કહેવાય જાય છે. કંઈ નહીં, એની મેળે ટાળવું પડશે. ક્યારે જ્ઞાન લીધું? મેં જ્ઞાન લીધું 2 વર્ષ થયા. 2 વર્ષ થયા. પાછું અમરેલી પાછું ફરી વાર લીધું. એ શરૂઆતમાં બધાને ઉભરા આવતા હોય છે. આ તો બધાના અનુભવ છે. આ તો એ ઉભરો ટાળવો કે ઉભરાને આવી જવા દેવો? ના, એની મેળે ટાળો પડા દે. 2-4 જરાક મળશે એવા ને એટલે તને સીધું કરી નાખશે. આપણે સીધું જ થવું છે નિરૂમા. હા, તો કરવા દે ને, લોકો જ કરશે સીધા. જય સચિદાનંદ. મહેશ પરમાર, મહેશ નામ છે. ભેસાણા મેં આયા હતા, તું હતો કે વહેલા હતો? ત્યાં જ્ઞાન લીધું તું? ત્યાં લીધું હતું પણ એ સમજણ બહાર હતું હાવ. એટલે હાવ સમજણ બહાર હતું. ત્યારે હું દાંત કાઢતો હતો, પ્રેણનું થતું બધું. ત્યાર પછી મારા ભાઈ, મોટા ભાઈ સાહેબ એના સતત સાનિધ્યમાં રહી પછી અમરેલી લીધું. શું નામ મોટા ભાઈનું? પ્રતાપભાઈ. સુરત રહે છે? નહીં, ભેસાણ જ રહે છે. પણ સુરત લાલજીભાઈ ગુરુ છે અમારે, લાલજીભાઈ નરોલા, એ અમારા ગામના છે. બરાબર, ખ્યાલ છે ને એમને. એટલે એના કોન્ટેક્ટો વધારે રહે. ન હોય તો 6 મહિના ફોન કરીને અમે કોન્ટેક્ટો કરી લઈએ છીએ. બરાબર. બને ત્યાં સુધી કોઈનો ઉપદેશ આપવા ના જઈશું.
પણ જવાઈ જાય છે એમ બોલાઈ જાય ને પછી ખબર પડે કે વહી ગયા ને એમ. પછી આપણે સમજી જવાનું કે આ આપણી વાત સાંભળતો નથી એટલે ચૂપ બેસી જવાનું. ચોપડી દાદાની લઈ જવાની, એ આપી દેવાનું, આ જ જે કહેવાનું. એનાથી એને કંઈક જો પામવાનો હશે ને તે ચોપડી વાંચીને પામી જશે. શું? કારણ કે ચોપડીમાં અહંકાર ના હોય ને, આપણે બોલીએ તો જોડે અહંકાર હોય, હું જાણું છું કંઈક. તો આ કેવું કે સતત બંધ જ થઈ જાવ, એને એમાં મૂઢ બની જવાનું. એની મેળે થઈ જશે ભાઈ, કરવા જઈશ તો નહીં થાય. એ તમારા અમરેલી જિલ્લાનું પાણી થોડુંક એવું જ છે. એકવાર તો જબરા ઉભરા આવી જાય. સામાન્ય બધાને આવતા જ, પણ અહીં મોટા ઉછાળા આવે ઉભરાના. પ્રવીણભાઈ ભરાડ, લીલિયા મોટા. લીલિયા તમારું અમરેલી વાળું લીલિયા? હા, બાજુમાં જ છે, ખ્યાલ છે. ઋણાનું વનમાંથી છૂટવા આપણે શું કરવું જોઈએ? જ્ઞાન લીધું છે તમે? પ્રથમવાર. પહેલી વાર આવો છો. જ્ઞાન લેશો ને એટલે તમારે એને આજ્ઞા, દાદાની 5 આજ્ઞા છે ને, એમાં જ તમને આ છોડવાનો એક આજ્ઞા મળી જશે. હા બેન, આ 5 આજ્ઞાઓની તમે વાત કરો છો, એ આજ્ઞાઓ વિશે વિસ્તારથી એ જ્ઞાન આપશો ને પરમ દિવસે, ત્યારે એની સાથે વિસ્તારથી કહીશું. હા, બરાબર. 1 કલાક 1.5 કલાક લઈશું, એ તો એટલી બધી આમ વિસ્તારથી સમજાવીશું. બરાબર. વાઘેલા પ્રવીણભાઈ મોટા લીલિયા, અમરેલી આવ્યું છે આખું, અમરેલી ડિસ્ટ્રિક્ટ છે. ફાઇલ નંબર 2 સાથેનો વધુના વધુ સરળ રસ્તો મને એના દોષો ખૂબ જ દેખાય છે. હું અત્યંત મારી સાથે એગ્રી થઈ શકે તેવા પ્રયત્નો કરું છું, છતાં ઉલટું પડે છે, તો યોગ્ય રાહ બતાવવા વિનંતી. ફાઇલ 2 જ્ઞાન લીધું છે? ના, નથી લીધું. લીલિયામાં રહે છે? હા, પહેલી જ વાર જ આવું છું. તમે પહેલી વાર જ આવો છો, તો ફાઇલ બાઇલ ક્યાંથી શીખી લાયા? તમારા ટીવી ઉપરથી પ્રોગ્રામ. ઓ ટીવી. તૈયાર છે માલ. એમ એને રસ પડે છે? ટીવી જુએ છે તમારા? હા, એ ક્યારે એક જુએ છે. અહીં આવ્યા છે ના, હારે નથી. તો એમને લઈ આવો. બે સાથે જ્ઞાનમાં રહો ને તો બધું નિકાલ જલ્દી થાય. પણ જ્ઞાન લેશો ને તમે તમારું જ પકડો છૂટતી જશે. શું ફાઇલ? કઈ ફાઇલ ન હોય આપણી વાઈફ તો ફાઇલ છે, ફાઇલ. આપણે સમજો ને, આપણે વધારે સમજદાર છીએ, આપણે મોટા છીએ. વાઈફ કરતાં તમે મોટા છો ને, હા, તો પછી તમે તમારી મોટાઈમાં રહો ને, મગજમારી ના કરી. એ જીદે ચડે તો આપણે ખસી જવું, ધીમે છોડી દેવું. આ 1 વાર કહેવું, 2 વાર કહેવું, 3જી વાર કહે આપણી ના માને તો આપણે છોડી દેવું. આ બધા ધણીઓ માટે છે, હો, એકલા ભાઈ માટે નથી. બધા આ જ લોચા છે. શું? પછી મૂકી દેવું. એટલે એની મેળે આપણે જ્ઞાનમાં આવીશું તો ઓટોમેટિક આવશે. તમે જ્ઞાન લેશો ને તો ઓટોમેટિક એનું સુધરશે. શું એને થશે કે આ આગળ નીકળી ગયા, હું રહી ગઈ પાછળ. એને લઈ આવજો પછી. હા, અમે આવતા હોઈએ છીએ, રાજકોટ આવતા હોય છે, ક્યારેક અમરેલી આવતા હોય છે. આયેલા તમે નહીં આવેલા? અમે અમરેલી આવ્યા ત્યારે. અમરેલી આવીશું પાછા, ક્યારેક આવીશું. કાલવાળા પ્રશ્નો છે, થોડાક કાલના છે, મિક્સ થયા છે. કાલવાળા ભાઈ છે રતિલાલ બાલધા છે, ધોરાજીના રતિલાલ બાલધા. આપશો, તમારો પ્રશ્ન છે. ગઈકાલના રહી ગયેલા થોડાક છે. ઓ બાપરે. કાલે નીરુમાં આપે ઘંટીવાળાને જ અનાજ દળવાની કે જીવોને નાશ થાય તેથી પાપનું કર્મ બંધાય, તેથી મહાત્માએ ધંધો બદલવા જણાવેલ, તો તેમાં
પકવવા ખાવામાં વગેરેમાં પણ પાપના ભાગીદાર ગણાય, તો પછી બધા જ ઘંટી અનાજ દળાવવાના બંધ કરે, ખેડૂત ખેતી કરવાનું છોડી દે, ને વાહન ચલાવવાનું વાહન બંધ કરે. બધા એવું કરી ના શકે ભાઈ, બધા ના છોડી શકે. છૂટું સહેલું છે, હાથમાં એ સત્તા જ નથી. શું નહીં, આપણે કાલે કહ્યું ને કે હા, પણ એ તો એ ભાઈને માટે કહ્યું છે, બધાને માટે નથી આ વાત. બધા અમારી પાસે આવે તો ને, પણ બધા ના આવે. આ વાત એને સમજાય ને એને પહોંચે નહીં. શું એટલે આ તો જેને આગળ વધુ છે ને છૂટું છે બધાથી, તેના માટે છે આ વાત. નહીં, છૂટું તો બધાને હોય છે, છૂટું તો બધાને હોય બેન, પણ એમ કે આ તો આપણું કર્મ જે છે એ તો આપણે કરવું જ પડે. કરવું પડે, પણ જોડે જોડે આ સાથે ભાવ રાખો એમ કહ્યું છે. અમે કરે એવું તમે ખ્યાલ હોય તો અમે એમને કહ્યું નથી કે તમે આ છોડી દો. અમે પ્રશ્ન પૂરો જે બેન જરા પૂરો કરો. જ્યારે ગીતામાં અર્જુને તેના સગાઓએ અને બીજાઓને અનેકને મારે છે, એ ત્યાં જ કૃષ્ણ તેમને ગીતાનું રહસ્ય જણાવે છે. ભાઈ આ જ કૃષ્ણ ભગવાન યુદ્ધ થતાં પહેલાં એમણે બધા પ્રયત્નો કર્યા હતા યુદ્ધ અટકાવવા માટે. આ ગીતાનું રહસ્ય બહુ રહસ્ય જ છે ભાઈ, આપણે સમજીએ એવી રીતનું નથી. કૃષ્ણ ભગવાને બધા જ પ્રયત્નો કર્યા હતા. શું બધાને સમજાયા હતા બંધ કરવા માટે. નહીં, ગીતામાં એવું કહ્યું છે ને કે જે કાંઈ કર્મ કરે છે આપણે કરવાના હોય છે, એ આપણે કરવાના હોય છે, એમાં આપણે પાપ લાગતું નથી. ના, એવું નથી. એટલે કે બધાને મારી નાખો એવું થોડી કહ્યું છે. નહીં, એવું કર્મ નથી ને. આપણું જે બિઝનેસ છે, જે ધંધો છે, હા, એ એ કર્મ વસ્તુમાં પાછું કર્મ એમ કે એમાં પાપ નથી. જે કરવાનું આ વાત કોને કરી હતી? કૃષ્ણ ભગવાને. ગીતામાં એવું આવે છે ને. હા, પણ કોને? અર્જુનને કરી હતી ને. અર્જુનને કરી હતી, અને બધાને લાગે છે એવું આપ્યું છે. હે, બધાને આ વસ્તુ બધાને લાગે છે એમ. હા, એ લાગે છે ખરું, પણ જો તમારે સાચું સમજવું હોય અને મોક્ષે જવું હોય તો પછી એક આગળની વાત પણ કૃષ્ણ ભગવાને અર્જુનને આપી છે. એને આત્મદ્રષ્ટિ આપી છે. છૂટવું હોય તો, નહીં તો પછી કોઈ વાંધો નથી. જે કરતા છે બધું બરાબર જ છે. આ તો જેને મોક્ષે જવું છે, ભાઈ તો બિચારો છૂટવા માટે કહેતો તો જ્ઞાન લીધેલું હતું એણે, અને કહે છે કે મારા ભાગે આવ્યું છે ને મને આ અંદર ગમતું નથી કે મારે શા માટે આ જીવો મારવા જોઈએ. સમજાય છે ને? એના એ દ્રષ્ટિથી આ વાત છે. બાકી સામાન્ય લોકો માટે તો તમે કહો છો, એ સામાન્ય લોકો માટે કૃષ્ણ ભગવાને કહ્યું એ વાત બરાબર જ છે. એને કરવું જ પડે, છૂટકો જ નથી. શું પણ અંદર ભાવ રાખો કે મારાથી કોઈને દુઃખ ના થાવ, મારાથી કોઈ જીવ મરો ના, એવો ભાવ રાખવાનો અમે કહીએ છીએ. બીજું શું ખોટું કહીએ છીએ? ભલે તમે ધંધો બંધ કરવાનો અમે નથી કહેતા, પણ ભાવ તો કરો. ધંધો એટલે હું ખેડૂત છું, હા, અમે અમારે દવા છાંટવી જ પડે. તો અનેક જીવજંતુઓ મરવાના જ છે. અહીંયા અમારે અહીંયા એવા કેટલાય ખેડૂતો છે ભાઈ કે જે લોકો મનમાં નક્કી જ કરે છે કે આપણે નથી દવા છાંટવીશું, આપણે દવા છાંટવી જ નથી. શું અને એ પા રહે છે ખરા, દવા છાંટતાય નથી, અને પરિણામે એમને કંઈ વાંધો આવતો નથી. સરવાળે એમને જોઈએ એટલું મળી જ રહે છે, પાકી રહે છે. શું એટલે આ તો પોતાના નિશ્ચય ઉપર છે આધાર. શું બધાને માટે સરખું નથી. શું સમજાય છે? દરેકની પોતપોતાની અલગ સમજણ હોય છે. શું બાકી કૃષ્ણ ભગવાને જે કહ્યું એ તો બહુ સરસ છે, વાત જુદી છે આખી. અરે નહીં, એવું ગીતામાં કહ્યું ને. એટલે એમ કે આ કર્મ આપણે જે કરવાનું જ છે એ તો કરવાનું જ છે. એ તો ક્યારે કહ્યું? જ્યારે અર્જુનને સમજાતું નહોતું, એ જ્યારે એને વૈરાગ આવ્યો ત્યારે. નહીં તો પહેલાં શા માટે કૃષ્ણ ભગવાને બધાને યુદ્ધ બંધ કરવાનું કહ્યું? યુદ્ધ કરવાનું હતું જ નહીં, કરો ને બધા. જેમ ક્ષત્રિયનો ધર્મ છે, બ્રાહ્મણનો ધર્મ છે, એ તો જ્યારે યુદ્ધમાં આવી ગયો પછીની સ્ટેજ છે, પહેલાંની વાત નથી. થઈ ગયા પછીની વાત છે. એટલે એ વસ્તુ કરેક્ટ છે, ભગવાનની વાત ખોટી હોય જ નહીં. પણ આ અમે એમ રીતે કહેવા માગીએ છીએ કે ભાઈ જેને આગળ વધવું છે અને પછી આગળ આત્મધર્મમાં જવાની વાત છે. પછી આગળ અર્જુન બધું જ મૂકી દીધું હતું ને, રાજપાટે બધું જ મૂકી દીધું હતું, નહોતા નીકળી પડ્યા પછી. શાના માટે? કરવાનું હતું તો પછી મરતા સુધી એમને રાજના ઇન્દ્રપ્રસ્થમાં જ રહેવું હતું ને. પણ છેલ્લે પાંચે પાંડવ બધું મૂકીને નહોતા નીકળી ગયા છેલ્લે. એ છેલ્લી સ્ટેજમાં જુદી વાત આવે છે બધે. શું ત્યાં જ્યારે કર્મો આવે છે ત્યારે બરાબર છે, પૂરું કરવું જ પડે.
પછી જ્યારે થાય કે ના હવે આપણે આમાંથી છૂટવું છે, પૂરું થયું આપણે હવે, તો જુદી વાત આવે છે એના માટે. પેલા ભાઈએ એમની વાત કરી કે ભાઈ અમારે મારી ઈચ્છા અંદરથી નથી કે આ જ્ઞાન લીધા પછી મને એમ થાય કે આ શું કામ મારે હિંસા કરવી, એના માટે એ વાત છે. જેને છૂટવું છે એના માટેની વાત છે. અને જેને આ સંસારમાં ચલાવવો છે, ક્લરો ટીટ ફોર ટેટ. અભિપ્રાય પણ ના રાખો કે આમ કરવું જોઈએ, મારવું જોઈએ, એ જ વધારે નુકસાન કરે છે. ના માં છૂટવાનું તો બધાને જ હોય છે. બસ એ છૂટવાની વાત રાખો. પછી આ વાતના આગ્રહી ના તો કર્મ કરો તમે, પણ અંદર આ હિંસા જોડે થાય છે. કૃષ્ણ ભગવાને દવાઓ છાંટવાનું કહ્યું હતું કંઈ? નહીં, ખેતીમાં આજ સુધી ક્યાં દવાઓ હતી જ? નહીં તો સાહેબ બેન, છતાંય પણ- હળ હાંકીએ તોય હળમાં એવી રીતે થાય ને. એટલે થાય છે. એટલે તો દવા સૌથી કનિષ્કમાં કનિષ્કને ખેતી કહી છે કે ભાઈ એમાં બહુ હિંસા થાય છે. એટલે તો વાણિયા બધા પાકા હોય એટલે ખેતીમાં પડે જ નહીં. તમે ખરો કે છે ને અમે ખાઈએ મજાથી, પણ છૂટકો નથી. આ લઈને આવ્યા છો કર્મ એટલે છૂટકો નથી, પણ આનું વસ્તુ સમજો એમ કહેવા માગીએ છીએ અમે કે અંદર અભિપ્રાય ના રાખો કે આ કર્મમાં વાંધો નથી. વાંધો નથી કયો એ જ વાંધો છે. અંદર ખટકો રાખો કે આ આપણા ભાગે ક્યાં આવ્યું. આપણે ક્યાં ભગવાન બધા કેવા વિતરાગ હતા અને કેવું સરસ બધાને હતું, કશું કરવાનું પણ જ નહોતું, છતાંય બધું એની મેળે મળતું હતું. એવું આપવું કેમ ના હોય?